પાર્ટ લીધો, મને બહુ જ ગમ્યું. મિલેટનો જે આ બનાવવાનું હતું એની અંદર મેં મિલેટનો માળો નામ આપ્યું છે મારી રેસિપીનું. એમાં મેં રાગીના નૂડલ્સ બનાવ્યા છે, બાજરી અને મગનો જે હાંડવો બનાવ્યો એને મેં બર્ડનો શેપ આપ્યો છે, અને જે ચોખાનું આપણું ખીચું હોય એને મેં એગનો શેપ આપી અને મેં મારી રેસિપી બનાવી છે. આ રેસિપી મિલેટની છે એટલે હેલ્ધી બી એટલી જ છે. બધાને હોપ કે બધાને ગમશે. અને આ ઇવેન્ટ પણ મને બહુ સારી લાગી. નેક્સ્ટ જ્યારે પણ આ ઇવેન્ટ હશે તો ચોક્કસ પાર્ટિસિપેટ કરીશ.